પખોડવા એકલની દીવી મારા દાદા ધનવાલા ધવાની મારી માતેજી મુરીની પડા મારા બાપ ખોડવાની કદાચ જાગતા બહાણી આવે બારો ભૂતડા જાગે કોઈ ઉલમી નર જાગે મળે મારી દાહોદની કંસારીની દેવી એ અમારી ભેલાની શોભયુની દેવી મારી ભોજા હરના એ માયા મંડાણની દેવી મારા બાપા કરમણની કમાઈ મારી મા કે હરની પડાઈ એકલ વસ્તી છે વાહે વાહો નથી તારા સિવાય જગતમાં કોઈ નથી પણ બેટા એકલ વસ્તીનું એક દી બાવડું મેં કર્મણની દીવીએ પૂજી દીવી જાય અને બેટા સુધીમાં જો તારું સાયલું બાવડું મેઘરું મેલું ને તેની મને કર્મણની દીવીને મને પૂજી દીવીને મને ખોટ લાગી જાય હો મને મળે શેર કરતી ઊંડા કુવામાં ઉતારી વરતડા વાઢતી નહીં બેટે મારી વસ્તી મારી કર્મણની દીવીની ઓળખાણ રાખીને આવી આવો અને જુગભાઈ જો મારી વસ્તીની માયા છોડું ને તેથી મને પૂરી દીવીને મને ખોટ લાગી જાય ભાઈ આ મળે એસી માથે 8 વર્ષની ઉંમર પાપડે પરિપ્રેક્ષા ભીડી વરણા વાળ બની ગયેલા ખાનબનની જગ્યા માથે મારો બાપ પૂજડો હોતા હતા
મજરી રાત્યા દઈ ઉભી હાય ને મારા પૂજડા તન તેડવાય આપણે ગાણું વાણું અને દુજાણું હું ઘણી વખત કહું છું આ એક સુરતાની વસ્તુ છે આ અંદરથી ઉગે ગાવાની વસ્તુ એવી છે અંદરથી ઉગે અત્યારે માણસો એમ કે ભાઈ ભજન હોય તો ભલે લોકગીત આવે ઓલા કલાકારને બોલાવો હા ઓલો કલાકાર આવશે જામો પાડી દઈશ એલા ભાઈ હંધાય કલાકાર સારા જ છે અમારે જોવું રામા કાકા એક સમયનો આમ જો મજો કોઠાનો મોરલો કહેવાય ભાઈ હે હા માયક ને આવું કાંઈ નહીં ત્રણ ગૌ લગી જેના અવાજ આપણે એમ લાગે મોરલો બોલે છે પણ ગઈ જખરા જુવાની ગઈ ચટકતી ચાર એ જતે અંબોળા વાર્તા વતે હું ટાર મિત્રો ગઈ જખરા જુવાની ગઈ ચટકતી ચાર જતે અંબોળા વાર્તા વતે હું ટાર મિત્રો વાત ઈ કરતો તો માણસ ધર્મની યાદ કઈ કરે તમે શું કે હું શું સુખમાં તો જે કાંઈ એનું સ્મરણ કરતા હોય પણ દુઃખમાં તો બહુ સાંભળે માણસ માતર પડી જાય ફોયરમ જેની ફટકેલી હોય એને ચૂલે ચડવું પડે આવડ બેઠી કે અલબેલી જેને બેઠી બોલાવે ને ફોયરમ જેની ફટકેલી આપણે હમણાં ઓલા અંતરના ફુવારા ઉડાડો છો ને શું કામ ઉડાડી એમાં સુગંધ આવે એટલે ને ફોયરમ આવે એટલે પણ એ અંતર બને છે નું ફૂલનું બને જે કાંઈ ફૂલ હોય મોગરો હોય ચંપો હોય ગુલાબ હોય જે કાંઈ હોય ફૂલનું અંતર બને એ માળી હોય બગીચામાંથી બાગમાંથી ફૂલડા તોડી આવે પછી હંધાય ફૂલડા ભેગા કરી હલવાઈમાં નાખે નીચે તાપ કરે અત્યારે તો ફેક્ટરીઓ થઈ ગઈ આગળ એવું નતું પછી તાપ કરે ધીરે ધીરે એને તપાવે પછી એમાંથી રસ નીકળે ને એનું અંતર બને અને ઈ અંતર એમાંથી રસ નીકળે ને એનેથી પછી હજુ સુગંધિત વાતાવરણ થાય પણ એને કેવડો તાપ પડ્યો છે કેવડી કસોટી પડી છે એ ઓલા ફૂલને ખબર હોય હવે એવા ને એવા ફૂલ અમારા ગામડામાં સીમમાં આવર થાય આવર એમાં આમ જો પીરા હળદર જેવા ફૂલ હોય પણ સેમાય કામ ન આવે એટલે કીધું કે ફોયરમ જેની ફટકેલી હોય એને ચૂલે ચડવું પડે આવડ બેઠી કે અલબેલી જેને બેઠી બોલાવે નહીં સત્યના માર્ગે હાલવું ધર્મનું પેલું પગથિયું દુઃખ છે ધર્મનું પેલું પગથિયું ચડો ને એટલે એમાં દુઃખ આવે કસોટી આવે હંધાઈ માથે આવી છે કોઈ પણ તમે ઇતિહાસ લ્યો કોઈ પણ વાર્તા લ્યો કોઈ પણ પવાડો લ્યો પછી ચાહે ભગવાનની હોય તોય ભલે માતાજીની હોય તોય ભલે દુઃખ તો એમાં પડ્યું છે પણ હું ઘણી વખત કહું છું દુઃખમાં જો દીવીને નો છોડો મારી દુઃખમાં જો દીવીનું નામ નો મેલો ને તો દુઃખને દૂર કરવા વાળી બેઠી ને ઈ દૂર કરે માણાથી ન થાય આવું દુઃખ
મારા બાપ પાલવ માથે પડ્યું હતું માલણિયાની જગ્યા માથે ગઈ સાર મારો માલણિયાત ગામમાં પ્રોગ્રામ હતો દરબાર સમાજમાં ખરેખર પછી બાબા અહીંયા ગયો ને એટલે હેઠો ઉતરી અને ડાયરેક્ટ અહીંયા થોડીક ધૂળ લઈને માથે ચડાવી મેં કીધું આ ઈ માલણિયાત ગામ આપણે પાલા દાદાનું નામ તો કાયમ લઈશી વાર્તાયું તો કાયમ કરીશી પણ આ ઈ ગામ છે કે અહીંયા અમારે પાલા દાદાના પગ પડ્યા છે અને એની જો સપની રજ આપણા ઉપર ચડે ને કાંઈક કલ્યાણ થાય મિત્રો કેવી વેળા કેવો સમય કેવી કસોટી તેદી સુખે આઈશું ભાઈ સંદણ હોય ને સંદણ ના ખેદ કરવા વાળા એ ખાખરા જગતમાં ઉભા સંદણ હોય ને એના સામે ખાખરા હોય હા એના ખેદ કરવા વાળા માલણિયાની જગ્યા માથે મારો બાપ પાલવ સંદરનું ઝાડ અને પિતામહ નંદવાળાએ અણખો કર્યો હવા હો વાદીડા આવ્યા જમતી દેવી મારા બાપ પાલવ સામે લાગ માંડ્યો પાલવા દેખાડ ને આ તારી દેવી બતાવીને પાલવા મારા બાપ પાલવની દેવી મારી જલાવડી રે મિત્રો સેલો લાગ હતો ને અને દી ઉગવાનો હતો અને મારા બાપ પાલવનો પોટલો વારી દૂધિયા તરાવમાં નાખવાનો હતો પાલા દાદા તો પેઢલીએ માથું નાખીને હોઈ ગયા મારી પાર કરીને લીધું યાદ પોપટને પારે વાતળી રાણા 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 તું રમતું મે વિજયભાઈ મજામાં તું તો અંતરની વાત જાણે છે તને કાંઈ કેવું પડે નહીં કાંઈ તને કાંઈ કેવું પડે કાંઈ બધી તારી નજરે કિતાબો ઉગાડી નમ મંગલારો મેલડી નમ મંગલારો મેલડી નમ મંગલારો મેલડી ભગતિ કરો भक्ति करो पताल में प्रगट हो भक्ति करो पताल में प्रगट हो आकाश
દાબી દુબી નો રે કે વો કસ્તુરી કી વાત મિત્રો કેવતમાં કીધું છે ને જમીન ઉપર વધે જેમ જાણવું ભાઈ જમીન ઉપર વધે જેમ જાણવું એમ નીતિ થી વધે વંશ નીતિ થી વધે પણ યનેતી ના નર કોઈ દીવો ધરે નહીં મરી ના એ યનેતી ના નર કોઈ દીવો ધરે નહીં ભલે હોય કૌરવ રાવણ કે કંસ અને દીના નર કોઈ દી નો ઓદરે ભાઈ કૌરવ જેવા હતા કંસ જેવા હતા રાવણ જેવા હતા પણ વાહે વાઈસ ના ખોવાળું નહોતું જેને નીતિ રાખી ધર્મ રાખ્યું એના આધારે ગામડા રસી ગયા અમારે હળવદની માલિકા નારાયણ બાપા એ ગરીબી રાખી હતી અત્યારે 17 ગામડા મારા બાપ દુધમલ ધરોલ ની જગ્યા માથે ઠેર ધરોલ થી માંડી અને દ્વારકા ના ઝાપા લગી ધરોલિયા કુંડના ગામડા રસાવી દીધા પણ મિત્રો એને દેવી પાસે માયા નથી માંગી મેડિયું બંગલા નતા માંગ્યા એને દેવી પાસે એટલું માંગ્યું મારી મારી થોડી મુડી મારી થોડી મારી થોડી મુડી મારી પાવાની દીવી મારા હે મારી મારી થોડી મુડી અને તઈ મારી ગઢ પાવાની દેવી બોલી છે મારા દુધમાલ આ ધરોલની જગ્યાથી માંડી અને કદાચ દ્વારકાના ઝાપા લગી બેઠા જો ગામડા નો રસાવી દઉં અને મારા એકલ દુર્બલના જો બગીચા નો રસાવું ને તેથી મને ગઢ પાવાની દેવીની મને ખોટ લાગી જાય પાદર મેલી એટલે પરદેશ કહેવાય આ વિશ્વાસી એના પહોળા લઈ આ મોરબીની જગ્યામાંથી પડ્યો છે આખો દી મોતના મોઢામાં રખડતો હોય દી ઉગે એટલે વિયો જાય દેવીનું નામ લઈ મારા બાપ દુધમલની દેવીનું નામ લઈ નીકળે મળી જોઈતી એ મોતના મોઢામાં મળી મારા પહોળા હાથ મારા બસલાવનું ધ્યાન રાખજી હો પણ બેટે તારો લાવરા તેતરા વારો ઘેરો જો ઉઘાડો થવા દો અને તારા પહોળાવની માયા મેલી અને જો સો ઘડીઓ વિયગરી જાવ ને દીદી મને પાવાની દેવીને મને દુધમલની દેવીને ખોટ લાગી જાય હો હા મને હાથ હાથ બલાવું પેટમાં હતી તેથી મારા બાપ લગરાજભાઈ મારી પારકરી આવી બેઠા કદાચ હાથ બલાવું જો ભમરિયું કરી આકાશમાં ન ઉડાડું ને તેથી મને ગઢ પારકરી મને ખોટ લાગી જાય હોય
એવા હોથી જીની દેવી મારા પાલવની દેવી મારા બાપ શિવા આ વસ્તીને ભાવ થાય આ પહોળાવને ભાવ થાય મને દેવલા ઓછીને દીવીને મને પાલવની દીવીને મને જીવાની દીવીને કેમ ભાવ ન થાય બેટા મારા પહોળાવને ભાવ થાય મારી વસ્તીની જો ખબરે ન આવું ને તેથી મને દેવલા ઓછીને દીવીને મને પાલવની દીવીને ખોઈ લાગી જાય હા મળે મારી વસ્તી કોઈ બુંબીઓ પાડે અને તો બુંબી આવીને ભીનો રહું ને એ બધી મને રણની દીવીને મને ખોઈ લાગી જાય જીદી ધણી આવ્યું ધણી હેરીએ અને ખાડું ખાખ રે એ બનજીની દૂર